ગુજરાતી midday.com સાથે આજે છે કચ્છ એક્સપ્રેસની ટીમ, બોગી ભરીને ટીમ આવી છે. આજે આપણે પહેલા વાત કરી રહ્યા છે વિરાફ પટેલ, ધર્મેન્દ્ર ગોહિલ અને દર્શીલ સફારી સાથે. વેલકમ ટુ ગુજરાતી midday.com. Thank you. ટ્રેન સાથે છે ને વી ઓલ હેવ વેરી ડિફરન્ટ મેમરીઝ. તમારા બધાની ટ્રેન સાથેની મેમરી શું છે એ પહેલા કહો, બીકોઝ કચ્છ એક્સપ્રેસ એટલે પહેલા તો સ્ટેશન દેખાય, પછી બોમ્બે સેન્ટ્રલ દેખાય, પછી કુલી દેખાય, પછી ભીડવાળો બી દેખાય ને ચા વાળો પણ દેખાય. મને હમણાં લાસ્ટ વીક જ એક ટ્રેનમાં એક સરસ એવી એનો એક્સપિરિયન્સ થયો. એક જનરલી હમણાં હું બહુ બધું અપડાઉન કરું છું, બોમ્બે અમદાવાદ સતત. મારે છે ને આમ એકદમ અર્જન્ટ બેસિસ પર અમદાવાદ જવાનું થયું અને ફ્લાઇટ છે ને બહુ જ મોંઘી હતી છેલ્લી મોમેન્ટ પર. આમ બહુ બધી બધું ટ્રેનમાં જવું છું, હવે ટ્રેનમાં ટિકિટ તો મળે નહીં, તત્કાલ કાંઈ જ નહોતું મળતું. તો મેં છે ને સ્ટેશન પરથી નોર્મલ ચાલુ ટિકિટ લીધી. મેં કીધું એસીમાં બેસી જઈશ અને પછી ટીસીને પૈસા આપણે જે પણ આપીને એ જગ્યા લઈ લઈશ. અને હું સ્ટ્રગલ કરું અને ત્યાં ટ્રેનમાં એ લોકોએ મારી ફિલ્મ જોઈ હશે કે એ લોકો મને ઓળખી ગયા આવી રીતે. અને હું એટલી ઓકવર્ડ સિચ્યુએશન હતી ને કે હું એમને કહું છું કે મને એક સીટ આપો, અને એ લોકો મારી સાથે ફિલ્મની વાત કરતા હતા. એટલે આવો બધા એક્સપિરિયન્સ, આવો જસ્ટ હજી લાસ્ટ વીક જ એક્સપિરિયન્સ થયો હતો. મને ટ્રેનથી બહુ જ અટેચમેન્ટ. હું જ્યારે શામક પણ ડાન્સર હતો ત્યારે પણ હું ટ્રેનથી ટ્રાવેલ કરતો હતો. તો કુલિશ થવાનો હતો અને એમાં એવું લાગે ક્યારેક કે બહુ બધી સ્ટોરીઝ છે ત્યાં. એકચ્યુઅલી મને બહુ આદત હોય, અને જ્યારે સ્પેશિયલી પેન્ડેમિક જ્યારે આવ્યો એના પછી જ્યારે થયું માસ્ક પહેરીને એવું અલાઉડ ટુ ટ્રાવેલ, તો આઈ યુઝ ટુ ઓવરહિયર અ લોટ ઓફ બહુ બધા કોન્વર્ઝેશન્સ, અને બધા શું કરે, કયું મૂવી જોઈ રહ્યા છે, કોણ શું ચેટિંગ કરી રહી છે. તો ટ્રેનમાં તો લોકોની વાતો જ સાંભળે છે. હું તો બીજા લોકોના ફોનમાં જ જોતી એ જ ઉપર બધાના ફોનમાં જો બધી વાતો સાંભળું, પછી તમે બહાર જો અચાનકથી વિન્ડોની અને યુ ગેટ સમ આઈડિયાઝ. તો આવું બધું બહુ જ એક યુનિક એક્સપિરિયન્સ થાય એઝ કમ્પેર્ડ ટુ બિંગ ઇન ધ કાર when you're traveling from. અને હું સાઉથ બોમ્બેમાં રહું છું, તો ત્યાંથી અંધેરી જવાનું ઇઝ વન ફિક્સ જર્ની વિચ યુ હેવ. એટલે આઈ ગોટ વેરી બોર્ડ વન્સ. અને જ્યારે મેં થિયેટર જોઈન કર્યું તો મને કોઈક સજેસ્ટ કર્યું કે યુ સ્ટાર્ટ ટ્રાવેલિંગ બાય ટ્રેન. થોડું સ્કેપ્ટિકલ, થોડો ડર લાગતો હતો આમ, પણ પછી when I started traveling to these memories, and of course જે આ બધી એક્સપ્રેસો હોય બધી એટલું એક્સપ્રેસો ટ્રેન્સ. સાઉથ બોમ્બેના છોકરાને હેરાન નહીં કરો તમે બધા ભેગા મળીને. બહુ હેરાન કરે મને. ડોન્ટ વરી. અમે એને જ્ઞાન આપી રહ્યા છે, જ્ઞાન. અને પછી તો એમાં પણ બહુ મેમરીઝ. એટલે એમાં ઉપર બેસીને ક્યારેક આમ ઊંઘમાં પડી ગયો છું ને એવું બધું થયું છે. સો ધીઝ આર ઓલ મેમરીઝ. એન્ડ આઈ કન્ટિન્યુડ સ્લીપિંગ નીચે. એ મજા હતી. યસ, તો એ બધું હતું. You were conscious or? I was not. I slept. ઊંઘ કન્ટિન્યુ થઈ એની. યસ, એ ઊંઘ કન્ટિન્યુ થઈ છે. અને એટલે આવી બધી છે. અને ઇટ્સ ગુડ ટુ બી અ પાર્ટ ઓફ અ ફિલ્મ કચ્છ એક્સપ્રેસ વિથ હેઝ ટ્રેન એઝ અ થિંગ. કારણ કે એવું લાગે એકચ્યુઅલી કંઈક મેટાફોરિકલી જોશો તો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવામાં એક જે જર્ની છે. દર્શીલે તો બહુ જ આમ ફિલોસોફિકલ પ્લેટો ને એરિસ્ટોટલની યાદ અપાવી દીધી. But that was very sweet. What about you, Viraf? I actually have feelings of fear and relief attached to trains because એક નલપણના એક એપિસોડ સાથે એવું છે કે મારા ડેડ, આપણે બોમ્બે, આઈ એમ ફ્રોમ પૂના, તો બોમ્બે પૂના આપણે ટ્રેનમાં કરવાના. અને ઇટ ઇઝ ટુ બી ધીસ હ્યુજ બિગ એક્સાઇટિંગ ફેમિલી એક્સપિરિયન્સ. અને આઈ વુડ આસ્ક માય ડેડી ટુ ગેટ મી બોમ્બે પૂનાની ટ્રેન લોનાવલા પર થોભાય કે મને ચીકી જોઈએ છે. So one day my dad stepped off. Are you all making fun when I'm sharing this deep emotional story? Badly behaved co-actors. Yeah, very bad. So my dad once got down to get Lonavala Chiki and I couldn't see him on the platform. But she train chalu thi gayi. And I thought we left dad behind. And for this little 5-6-year-old version of me, it must have been like, oh damn, what, I've left my dad behind. We've left dad behind. Little did I realize that dad must have boarded the train from another bogie and just managed. That somehow that episode of fear of losing my dad on the station has remained with me. And it's become a very important part of the train. Whenever I look at a train, I sort of look at that experience. But today, now in Kutch Express, I can say one of my favorite cinematic moments are with the train. And that's all I can tell you, because if I say anything more, my producer will throw a sandal at me. You know what happens is, જે બધા સાથે જે લોકો એ ચાઇલ્ડ એક્ટર તરીકે કામ કર્યું એમની સાથે થાય કે એક પર્ટિક્યુલર કામ છે ને ઇટ સ્ટેઝ વિથ યુ. તમે ગમે એટલા મોટા થઈ જાઓ તો 60 વર્ષનો થઈ શકે, અરે બેટા તને તો તારે જમીનમાં જોયો તો. Thank you for saying that, because my most distressing
part of working on this film was this guy. Seriously? કારણ કે હા કારણ કે આપણે જ્યારે રીડિંગ વાળા આવેલા ફર્સ્ટ ટાઈમ મળ્યા ત્યારે તો મને માનસી કહું અરે Darsheel is also going to be playing this part, you know, Avinash is being played by Darsheel. I was like, who that તારે જમીન પર boy? He's like, yeah તારે જમીન એક્ઝેક્ટલી પર boy. એવું જ લાગે આપણને અને મને ફર્સ્ટ ટાઈમ લાગુ મળ્યો પેલો ત્યારે એકદમ આમ ક્યુટ યુ નો he હા didn't recognize me also. He was like, "Acha tu wo hai?" Like he was so થોડો he had a late realization. કેમ કે એની છે ને ત્યારે બિયર્ડ બધું આમ હતું ને So બધું he એટલે came and he came and he's like, Darsheel, sorry, મને નથી ખબર. મેં કીધું એમાં sorry, so it's not a big deal. Everyone grows up. It's 15 years. I mean, since that film was made. And a kind of distressing part. How old were you when તારે જમીન પર was made? 9. I was 9 when the film was shot. So I was expecting that 9-year-old on the table. But this grown-up man of like 24 something came and I was very disappointed. દરેક બધા જ કારણ કે હું અહીંયા એકચ્યુઅલી ચેન્જીસના કારણે જ છું એટલે બી ઇટ મી ટેકિંગ અ બ્રેક કોલેજમાં આવીને પપ્પાને કહી દીધું કે મારે હવે નથી કરવું કામ તો ડેડે કીધું ઠીક છે યોર કોલ યુ આર ધ માસ્ટર ઓફ યોર ઓન ફેટ તો મેં કીધું ઠીક છે કરીએ અને ત્યારે એટલી સમજણ નથી પણ પછી દેટ્સ હાઉ આઈ ડિસ્કવર્ડ થિયેટર કારણ કે ત્યાં સ્ટ્રીટ પ્લેસ અને સ્ટેજ પ્લેસ બધા કરતો હતો તો એમાં લાઈવ રિએક્શન જોવા મળ્યા તો પછી આઈ વોઝ થિંકિંગ કે હા થિયેટર અગર એક કરવા મળે તો સરસ લાગશે અને પછી દેન આઈ જોઈન થિયેટર પ્રોફેશનલી સ્ટાર્ટેડ ડુઈંગ શોઝ તો દેટ ચેન્જ્ડ મી કમ્પ્લીટલી એઝ અ પર્સન મેડ મી સ્લાઇટલી મોર કોન્ફિડન્ટ એક અન્ડરસ્ટેન્ડિંગ આવી વોટ એન એક્ટર ડઝ વેન હી ઇઝ અપ્રોચિંગ અ કેરેક્ટર થોડીક રાઇટિંગની નોલેજ આવી તો દરેક ચેન્જ થાય ઉપર નાના મોટા કારણ કે તમે આમાં રાઈટ રોંગ ખરાબ સારું ન વિચારી શકો આમાં બધું જે શીખવાનું છે એ જ વિચારવાનું છે સો along with that coming back after the pandemic and doing Kutch Express that is also a change કારણ કે આમાં પણ એટલું શીખવા મળ્યું છે લાઈક ટુડે આઈ વોઝ મેન્શનિંગ કે યુ નો કરવાના ટાઈમે એટલું સ્કેપ્ટિસિઝમ અને એટલો ડર લાગી રહ્યો હતો કારણ કે આઈ વોઝ અગેન થિંકિંગ કે યાર ઓકે આઈ એમ ડુઈંગ ધીસ શું લાગશે શું રિએક્શન હશે આમ તેમ વિચ યુ નો એન એક્ટર ટેન્સ ટુ થિંક બટ ટુડે વેર આઈ એમ થિંકિંગ આઈ એમ ફીલિંગ કે thankfully I'm feeling lucky કે I was a part of this experience કારણ કે everyone like you'll see the vibe and the energy like બધા સાથે અલગ અલગ conversations નવું શીખવા મળ્યું હમણાં recently Ratna ma'am સાથે તો she dropped me somewhere તો અમારી એટલી લાંબી કોન્વર્સેશન ચાલી ગઈ અને અમે એટલી ડિટેલમાં because we were connecting it was like the third generation and the first generation talking and I'll tell you I'm thankful for every second અને જેમ કીધું તમને ટ્રેનની જર્ની એટલે હું હમણાં ટ્રેનની જર્નીમાં જ છું મેટાફોરિકલી સ્પીકિંગ અને એ બસ જશે ડેસ્ટિનેશન સુધી ઇટ્સ જસ્ટ ધ જર્ની વિચ ઇઝ વર્થ વાઇલ સો આઈ ફીલ અને એવું કાંઈ મારા માઇન્ડમાં નથી કે કાંઈ વસ્તુ તમે કરી કાઢો ને તમારી સાથે એસોસિએટેડ હોય આઈ ડોન્ટ થિંક અબાઉટ દેટ ઇફ યુ સ્ટાર્ટ થિંકિંગ અબાઉટ દેટ યુ વિલ ગેટ સ્ટક આઈ એમ લાઈક કે જે આવતું આવા તો જેનો કારણે જે ગમતો કેમ વાય ટુ સ્ટોપ એનીવન્સ ગુડ ઇમોશન્સ ફ્લોઈંગ તો બધાને સારું લાગી રહ્યું છે તો ગુડ કીપ ફીલ હેપી અને માય ગોલ ઇઝ દેટ ટુ મેચ દેટ ઇફ નોટ એક્સીડ દેટ and hopefully with Kutch Express you'll see a different version of me an older like then Viraf sir won't have that complaint કે આ મોટો થઈ ગયો ને you know then people will be like oh અચ્છા મોટો થઈ ગયો છે finally so then they will accept then they'll accept હવે hopefully મોટો થઈ ગયો છે તમારી વાત કરીએ તો પહેલી ગુજરાતી ફિલ્મ Yes, my first Gujarati film. how did you get convinced to do this Mansi, Parekh. We also went to a same screenwriting class during the pandemic, and I think Mansi said that to me. That I think while attending the class, she's like, "I thought, why don't we audition you for the part?" I got a call to audition for this part, and that is the time where your partners or people who are living with you had to record your auditions because it was the lockdown. So thankfully, my wife was staying with me, and I said, "You need to record this." And send the audition, liked me for the part, and then Parthiv, a very lovable, dear friend of mine because I know him since 2008. And throughout the years, I think it's wrong to say he's my dear friend in the sense I hold him very dear because I've not spent so much time with him over the last 15 years. But I've been witness to his beginnings and he's been witness to my beginnings. And to see someone, you know, carve that journey in the city, you automatically feel a bond of love and respect to their journey. And when I see Parthiv now, you know, expanding his horizons from this entertainer to being a producer, I feel inspired and respectful of that journey. And just for that, I want to be part of Parthiv and Mansi's story. And I just hope they keep growing and become these mega blockbuster producers. And they get to tell beautiful stories because I think deep down they have their heart in the right place.
and they'll always tell beautiful stories. ધરમ, આઈ વુડ લાઈક ટુ આસ્ક યુ કે બહુ ગેપ લીધો ફરીવાર મોટી સ્ક્રીન પર આવવામાં. 2018માં મારી ફિલ્મ લાસ્ટ રિલીઝ થઈ. 2019માં મેં એટલે હું શોર્ટ ફિલ્મ્સ અને ડોક્યુમેન્ટરીઝમાં મેં કરી છે અમુક, અને પ્લસ થિયેટર તો ચાલતું જ હતું. મારું સફરજન નાટક 2019માં આવ્યું, તો એના રિહર્સલ્સ, અને ખબર છે નાટકના રિહર્સલ્સ એકવાર કરીએ તો લાઈક એક બે મહિના રિહર્સલ્સ થાય, અને પછી પેન્ડેમિક આવી ગયું 20, તો 2021માં અને પછી અમે લોકો એકચ્યુઅલી 20માં જ આ કરવાના હતા, પણ પછી સેકન્ડ વેવ આવીને થર્ડ વેવ આવીને આખું પોસ્ટપોન થઈને પછી 21માં આપણે શૂટ કર્યું અને 22માં રિલીઝ કર્યું. એટલે હા, ગેપ એટલે મને એ વચ્ચે પણ ઓફર્સ આવે છે, પણ આપણે choosy, I ના, think. હું ચૂઝી તો જરા પણ નથી. હમણાં એકચ્યુઅલી મારી છે ને આ વર્ષમાં 4 ફિલ્મ્સ આવવાની છે, એટલે લોકો કહેશે કે આ ચૂઝી નથી જરા પણ. Okay. કે લોકો કહેશે કે આટલી બધી ફિલ્મ કરી દે, શું કરું પેન્ડિંગમાં બેઠા બેઠા. ના, પણ ચૂઝી ઇન ધ સેન્સ કે સારી વસ્તુ હોય, સારું પ્રોડક્શન હોય, સારા લોકો હોય સાથે કામ કરવાવાળા, ડિરેક્ટર્સ, રાઇટર્સ, એક્ટર્સ, એ બધું મેટર કરતું હોય છે. કેમ કે આપણને ઓફર્સ તો આવતી જ હોય તે સતત, પણ અમુક સ્ક્રિપ્ટ્સ ખરેખર ધડ માથા વગરની હોય છે. એટલે જે રાઇટર્સે લખી હોય છે એ પણ ખબર નહીં કયા ઝોનમાં બેસીને લોકોએ લખી હોય છે, અને ઉપરથી એ લોકોને ગમતી પણ હોય છે એ વસ્તુ. તો ઘણીવાર હું કહું એ લોકોને કે ના, બરાબર નથી, આને રીરાઇટ કરવી પડશે, કે આને આ કરવું પડશે, તે કરવું પડશે, તો એ લોકોને લાગે કે હું કદાચ આખી વસ્તુને ચેન્જ કરવાની વાત કરું છું કે એવી રીતે. બટ ઠીક છે, એ કદાચ ક્યારેક મેચ થાય ન થાય એવી રીતે, બટ મને જે ગમી છે એ વસ્તુ મેં કરી છે. પહેલાં તો એકચ્યુઅલી મેં ખબર છે ત્યારે કોવિડના પહેલાં મેં ના પાડી દીધી. ના નહોતી પાડી ઇન ધ સેન્સ કે આઈ વોન્ટેડ ટુ ટેક ટાઈમ, કેમ કે કોવિડ વખતે છે ને બહુ મેન્ટલી કંઈક ભલતા ઝોનમાં હતા બધા, લોકડાઉન અને બહુ નેગેટિવિટી ને એવું બધું હતું. તો જ્યારે મને ઓફર કરીને ત્યારે મેં કીધું કે હજી ખબર નહીં હું ડિસાઇડ કરું છું, નથી કરતો, કેમ કે શૂટિંગ બહાર જઈને કરવું પડશે, આઉટ ઓફ બોમ્બે ને એવી રીતે. બટ અલ્ટિમેટલી પછી યસ, એણે કન્વિન્સ કરી, અને મને ગમી આખી વસ્તુ, અને આખા બધા લોકો જે આવ્યા પછી દર્શીલ સફારી કેમ ઓન બોર્ડ, એન્ડ આજે આટલું ઇમ્પોર્ટન્સ આપવામાં આવે છે હમણાં. શું થયું છે આજે સવારે, શું થયું લાસ્ટ છે એક તું મને વર્ષ કહે. પણ નથી. અચાનક શું થયું કે સફારી જલ્દી કા આવી ગયા સફર હતા, એટલે જો મેં હૈ. થોડું કંપની આપી એમને, તો એ કહે ચલો દર્શીલ આજ इंटरव्यू का तू होगा बकरा. મેરા નહીં, બકરા નહીં બોલા મેં. બકરા નહીં બોલા, બીજો કોઈ વર્ડ તો એ પછી વાત નહીં, કરશું so આપણે. આવી રીતે છે, ધીસ દેટ. હવે આપણે ફિલ્મની થોડી વાત કરીએ. તમે તમારા પાત્રોને આત્મસાત કર્યા ઓબ્વિયસલી. સો કચ્છ એક્સપ્રેસમાં તમે તમારા પાત્રો તો આત્મસાત કર્યા, પણ જે બીજા કેરેક્ટર્સ છે જે બધા બહુ જ સરસ રીતે લખાયા છે, તમારા પાત્ર સિવાયનું એવું કયું પાત્ર છે જે તમને બહુ જ ગમે છે અને કેમ? Not so, I had the opportunity to work on the script also with Mansi, Viral, and during that I didn't think this character was charming me so much. But આ જ્યારે શૂટિંગ થઈ ગયું અને આ એક્ટરે જ કંઈ એનામાં ઇવન શું કહે એ લોકો એસેન્સ લાયા જ એડ કીધું જ. I think Baiji, which is being played by Ratna ma'am, for me has become a very special character. For a long time to come, I think we will not see someone portraying a mother-in-law or a woman of that age so beautifully, and I think Ratna ma'am is a national treasure. She is after 40, and so is our Mansi, I think. Sometimes what happens when you have somebody so mega and so with such a big body of work, in the people who are also good in their age, they don't get noticed. I think Mansi is like that. I say this to everyone, not because she's my producer, but I think Mansi is one of the best actors we have in the country, and I hope this film lets more people become aware of that. And because Ratna ma'am and there is Mansi, they've just done this beautiful thing, and this bond. Actually, more than these two characters, these two characters have created this mother-in-law, daughter-in-law bond. And for me, that bond is taking my heart away every time I think of it. And I hope that somewhere connects with the audience also. મને કહે એવું લાગે કે મને બી કઈ હું બી બહુ છું ને મારી બી કોઈ સાસ હોય. જમાઈની પણ સાસુ તો હોય જ. As a bahu, like I was like, oh, how sweet. And there is a beautiful line in the film. Ke Jevi Dendi Evi. Come on, help my જેવી Jevi. ડુંડી એવા ઘઉં, જેવી સાસુ તેવી વહુ. What a line. I think that's a beautiful line to, અને આ ફિલ્મના મેઇન પાત્રો summarize. તો છે જ બધા વ્યવસ્થિત, પણ જે સાઈડના કેરેક્ટર્સ છે, જેમ કે આપણા ગામની બધી સ્ત્રીઓ દેખાડી છે, સિસોટી ગેંગ દેખાડી છે આખી, એટલે એ પણ અદ્ભુત છે બધા પાત્રો. એટલે તમને ખરેખર રિલેટ કરી શકશે દરેક સ્ત્રી કે અરે આ જો આ મારા જેવી છે, હું આના જેવી છું. એ સખત એક સરસ રીતે આવ્યું છે બધાને. બધા પાત્રોનું જે કર્યું છે અમારા રાઇટર્સે,
બહુ જ સરસ રીતે મજા આવે એવા છે. For me, actually, Mansi Mam's characters first. કારણ કે even when I was dubbing, મેં એમને ફોન કર્યો હતો મેં કીધું કે this has moved me. કારણ કે આવું બહુ rarely થાય કે I actually connect. So I speak to my mom a lot. એમની Did સાથે you વાત start, did your perception towards your mom changed after No, seeing no, this? it was the same because it was actually the most relatable that I felt with my mother because શું હોય કે આપણે ફોન પર વાત કરતા હોઈએ બહુ બધી વાર but we don't see the other side of the conversation. We are like હા મમ્મી શું છે means whatever. But here in the film, obviously, we see both the sides. The mother's working એટલે and she તારું has the... perception થોડું change એટલે થયું એ હશે ને? time મમ્મી પાસે મને થોડું probably considerate yes, થયો હશે. probably I became more considerate towards it. Dad Definitely. અને dad સાથે જો તો સારી જ કર્યા કરે. એ તો કાંઈ ઓછું નથી. ના ના હું એટલે ખાલી મેં કીધું કે હા અને ડેડ perception. સાથે ચલો. કારણ કે આ જ ફિલ્મમાં છે કે ડેડ સાથેનું શું એટલે એ પણ ડેફિનેટલી એક છે કે કંઈક હવે એક્સ્ટ્રા બોલાઈ જશે એટલે માનસી મેમે લુક આપી દીધી ઓલરેડી મને પણ વોટ આઈ મેન્ટ ટુ સે વોઝ દેટ ફોર મી સ્પેશિયલી માનસી મેમ્સ કેરેક્ટર ફર્સ્ટ અને પછી ઓફકોર્સ બાયજી રત્ના મેમનો કેરેક્ટર કારણ કે એમનો કેરેક્ટર ઇઝ ઓલ એન્કમ્પાસિંગ એટલે બધા જનરેશનનો એક્સપિરિયન્સ એક સાથે આવે કારણ કે યુ વિલ સી એટલે એ જ મોડર્ન પ્રોગ્રેસિવનેસ જે છે ને એ એમના માઇન્ડમાં પણ ચાલી રહ્યું છે એમની લેંગ્વેજમાં એમના એક ઓથેન્ટિસિટી એમના એક વાઇબમાં થઈ રહ્યું છે તો these two characters watch even I'm looking forward to કે આમની કેમિસ્ટ્રી ના કેરેક્ટર્સને કેવું મજા આવશે એઝ એન ઓડિયન્સ અને yeah that's Dharam's character is also very nice Thank you. very sympathetic બહુ દયા આવશે તમને સો વિરાફ પટેલ આ રેપિડ ફાયર છે તમારા માટે. તમે કઈ ગુજરાતી ફિલ્મો જોઈ છે? રોંગ સાઈડ રાજુ અને ગોલ કેરી માનસીની. તમારામાં કેટલું ગુજરાતીપણું છે? હાઉ ગુજરાતી આર યુ? આમાં ઢોકલા ટાઈપ. And what are two other very Gujju traits that you have? I've realized that, you know, ગુજરાતી કમ્યુનિટીમાં કમ્યુનિટી ક્લેન ફિલિંગ બહુ સેન્ટિમેન્ટ બહુ સ્ટ્રોંગ છે અને આ ફિલ્મ પર બી જ્યારે બધા ક્રૂ ને હું જ્યારે લોકલ્સને પૂછો ને તમે કેમ આવ્યા અરે આપણે પાર્થિવ ભાઈના સપોર્ટમાં આવી ગયા and they are doing something totally different in their lives and they've just come to support Pathak and somebody is just helping transport the crew craft. તમે સ્ક્રિપ્ટ રાઇટિંગની પ્રોસેસને બહુ નજીકથી સમજી છે ને પ્રોસેસ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ દેટ ઇઝ સ્ટીલ ઓન પણ 3 શબ્દોમાં કહેવાનું હોય કે સારી સ્ક્રિપ્ટના લક્ષણ શું? Engagement, entertainment and some personal truth. હવે ગુજરાતી છોકરીઓને છે ને વિરાફ પટેલમાં બહુ જ રસ પડવાનો છે. Thank you. તો તમારી ઓળખ 5 શબ્દોમાં આપવાની હોય તો તમે શું આપશો? Tall, dark, okay. Mansi, come on. Handsome, પછી વોઇસ. Hey, I make the best chai. I make the best chai. ચલો ખાતા Chai બનાવસ ને ચાય ડેટ અત્યારથી પાર્ટનર. and I think one of the reasons my marriage works is because my wife, whenever she asks for something in the night when you're hungry, I make her very good Maggie or a midnight snack. I think that is something very good. Khatam. No? તમને ખૂબ ગમતી હોય એવી ફિલ્મ કઈ અને કેમ? First English picture is Roman Holiday because for 40 years of my life my father kept saying "Are ticket on Roman Holiday jo Roman Holiday એવું picture નહીં Roman Holiday." I never watched it. પછી આ બમન સરે આપણને ક્લાસના દોરાને દેખાડી. I was like, oh my god, my father was right. What a beautiful film. અને આપણી હિન્દી પિક્ચર 3 Idiots રાજુ સરની. અને કઈ ફિલ્મ એવી છે જેની સ્ક્રિપ્ટ બહુ સારી હતી, વાર્તા સરસ હતી, પણ સ્ક્રીન પર ટ્રાન્સલેટ કરવામાં બહુ લોચા પડી ગયા? Young in my journey on that front of storytelling to put a film like that. This question you should reserve for my director. Yeah, I'll need to learn a little more about the craft. અને સરસ મજાની ચા અને અડધી રાત્રે મેગી બનાવી આપનારા વિરાફને માટે આઈડિયલ ડેટ શું છે? Good food, an ordinary location, not exotic location, and lots of conversation. બધાને બહુ જ ગમતા ધર્મેન્દ્ર ગોહિલને શોધવા બહુ મુશ્કેલ છે. તમે સોશિયલ મીડિયા પર પણ નથી, તમને શોધવા તો કેવી રીતે શોધવા? દિલ से याद करो बस मेरा नाम लो मैं हाजिर हो जाऊंगा. ના ના ડાયરેક્ટ ફોન કરી શકો છો મને, ડાયરેક્ટ મેસેજીસ કરી શકો છો, વોટ્સએપ, ટેક્સ્ટ, હું અવેલેબલ હોઈશ. એટલે બેસિકલી જેની પાસે નંબર હશે એને મળશે, બાકી જય શ્રી કૃષ્ણ. and if you have his curiosity if he's curious about something he'll એકચ્યુઅલી શું find છે it. કે એવું કોઈ કામ આમ કહીએ ને કે પર્પઝફુલી હું નથી મીડિયામાં, એટલે એવી તો નથી મારું, પણ હું છે ને મને નથી આવડતું આ બધું. લોકોને તમારું કામ કેમ ગમે છે? એઝ એન એક્ટર તમને શું લાગે છે તમારી યુએસપી શું છે?
લોકોને પૂછવું જોઈએ એમાં, એટલે કેમ કે એ લોકોને આઈ ડોન્ટ નો, મને આ નથી સવાલનો જવાબ હું કેવી રીતે આપું, બિકોઝ એ લોકો કદાચ મને સારી રીતે રિલેટ કરતા હશે, એ લોકોને ગમતું હશે હું જે કરતો હોઈશ એ, એટલે ક્યારેક આપણને અમુક વસ્તુ પણ તમે ગમી જ્યારે જાય. કામ કરો ને ત્યારે તમને સી યુ ઓલવેઝ નો વેન યુ ગીવ યોર ટુ સી, બધા 100% 200% આપીને જ કામ કરતા હોય, પણ તમને અમુક વસ્તુઓ ખબર હોય કે આ ચાલશે જ, ધીસ વિલ નેવર ગો રોંગ વેન આઈ વર્ક. સો એવી કઈ 3 વસ્તુઓ છે એઝ એન એક્ટર વિચ યુ ઓલવેઝ કીપ ઇન માઇન્ડ while you ધ are ફર્સ્ટ થિંગ જ્યારે working? પણ હું સ્ક્રિપ્ટ વાંચું કે જ્યારે પણ મને નરેટ કરતો ત્યારે છે ને મારા મગજમાં એક ઓડિયન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી હું સાંભળતો હું કે વાંચતો હોઉં કે આ આખી વસ્તુ કેવી દેખાશે લોકોને, કે કોઈ નાટક આપણે જો કરતા હોઈએ, નાટકની સ્ક્રિપ્ટ વાંચું તો લોકો સુધી શું દેખાશે, શું કેવું લાગશે આ, કે ફિલ્મ કેવી લાગશે આ, એ કન્વિન્સ થયા પછી હું અચ્છા મારું કેરેક્ટર આ છે, આમાં આવા એલિમેન્ટ્સ છે, આની આ સ્ટોરી, આ જર્ની આવું છે, કે આનું ગ્રાફ આવું છે, એના ઉપર હું વિચારું અને પછી આઈ જસ્ટ સરેન્ડર ટુ ધ ડિરેક્ટર કે એને શું જોઈએ છે, એના મગજમાં વિઝન શું છે, એના વિઝન સાથે હું મારું વિઝન મેચ કરું અને જે પણ ડિરેક્ટર કહે છે ને અલ્ટિમેટલી આઈ સરેન્ડર માયસેલ્ફ ટુ ધ ડિરેક્ટર. હું બધા જ ડિરેક્ટરને મારા જેટલા પણ લોકો સાથે કામ કર્યું છે, એટલે એવું નથી કે એ ચાલ મેરે કો જ્યાદા આતા હૈ, એસા નહીં હૈ. હું ડિરેક્ટરને સરેન્ડર કરી દઉં છું અને એના વિઝન સાથે હું મેચ કરવાનો ટ્રાય કરું છું અને કન્વિન્સિંગલી હું પછી એ કરું છું કે મને એક ડિરેક્ટરે કીધું છે આમ કરવાનું છે, તો હું વિચારું કે અચ્છા આનું રીઝન આ હશે અને પછી એ કન્વિન્સિંગલી કરું છું. તો કદાચ આ 2-4 વસ્તુ છે જેના આધારે હું કરી શકું છું. જો તમે એક્ટર ન હોત તો શું હોત? ઇનફેક્ટ હું ઘણા વર્ષોથી ક્લાસિકલ સિંગિંગના ક્લાસીસ માટે હું બહુ જ ટ્રાય કરી રહ્યો છું, પણ મને સમય નથી મળી રહ્યો અને વચ્ચે મેં એની ચાલુ પણ કર્યું હતું, બટ અડધેથી મારે મૂકી દેવું પડ્યું. આમ તો તમે બહુ મંજે હુએ એક્ટર છો, પણ સ્ટેજ પર નાટક કરવામાં મંજાયેલા એક્ટર છો, પણ લોચા પડ્યા હોય નાટકમાં કઈ એવું યાદગાર લોચો છે? ઘણા બધા છે, કેટલા બધા નાટકો છે, દરેક નાટકમાં છે ને કંઈક ને કંઈક એવું થાય નાટક જ, થાય જ. એવું થાય જ. ક્યારેક સેટ અમુક લાગેલો હોય થર્માકોલનો, તો એ ચાલુ નાટકમાં આપણા હાથમાં આવી જાય, પછી એને શું કરવું ને શું ન કરવું એનું હોય. ક્યારેક કોસ્ટ્યુમમાં કંઈક માલ ફંક્શન થઈ જાય, ક્યારેક ડાયલોગ્સ ભૂલાઈ જાય, એન્ટ્રી ખોટી થઈ જાય, ક્યારેક ઘણું બધું થતું હોય, પણ બહુ આમ હેલ્ધીલી થતું હોય, હ્યુમરસલી થતું હોય. સચવાઈ જાય. સચવાઈ જાય. હા. અને તમને પોતાની કઈ ફિલ્મ બહુ જ ગમે છે જોવાનું? મને શોલે છે ને બહુ જ ગમે છે. એની ટાઈમ એના એક એક્ટર્સ, એના ડાયલોગ્સ, મને મજા આવે એના ગીતો. તો શોલે યુ કેન સે દેટ ઇટ્સ માય ઓલ ટાઈમ ફેવરેટ. ગમે ત્યારે જ્યારે પણ ટીવી પર આવતી હશે ને ત્યારે હું શોલે જોઈ શકું છું. સો કચ્છ એક્સપ્રેસ તમારા માટે શું છે? વોટ ડઝ ધીસ ફિલ્મ મીન ટુ યુ? કચ્છ એક્સપ્રેસ એટલે મારા હિસાબે એ એક કેરેક્ટરની એક જર્ની છે, એ એક્સપ્રેસ છે, એ એક પ્રવાસ છે. કે આ પોઈન્ટથી લઈને આ પોઈન્ટ સુધી દરેક કેરેક્ટર તમે જોશો ને ફિલ્મમાં, કે મોંઘી હોય એટલે માનસી હોય કે રત્નાબેન હોય કે પછી મારું કેરેક્ટર હોય કે આમનું કેરેક્ટર હોય કે દર્શીલનું હોય કે પછી બીજા જે અમુક છે કેરેક્ટર્સ, બધા એક પોઈન્ટથી લઈને બીજા પોઈન્ટ સુધી એ લોકો કેવી રીતે પ્રવાસ કરે છે, બધા દરેકની આ એક વાત છે કચ્છ એક્સપ્રેસ. દર્શિલ, તને શું કરવાનું બહુ જ ગમે ને શું કરવાનું જરાય નથી ગમતું? મને એક્ટિંગ કરવાનું બહુ ગમે. મને સ્ટોરી ટેલિંગ, આમ કંઈક સ્ટોરીઓ હોય, કંઈ પણ લાઈફમાં ઇન્સિડન્ટ થતો હોય બોલવાનું, શેર કરવાનું બહુ ગમે. આમ શેર કોઈ પણ વસ્તુ જ્યારે રેપિટેટિવલી થતી હોય ને, જે ખબર હોય ઓલરેડી, એ થોડું ક્યારેક પ્રેડિક્ટેબલનેસ થોડીક. અને આજનું એટલે હું ટ્રાય કરું બહુ, આઈ ટ્રાય માય બેસ્ટ. લાઈક સી ધેર્સ લાઈક સમથિંગ એઝ સિમ્પલ એઝ અ રૂટીન, કે તમે આમ સવારે ઉઠો, આમ તેમ A plus Z. આઈ વોન્ટ ટુ એડ સમથિંગ ન્યૂ ટુ ધીસ. એટલે ક્યારેક એક અલગ ગીત સાંભળી લો. લાઈક આઈ સેડ રાઈટ, તમે મારા ઘરેથી અંધેરી ટ્રાવેલ કરવાનો હો, એ સેમ રૂટ ટ્રાવેલ કરીને આઈ ગોટ અપસેટ. એટલે પછી હું ટ્રેન મેં ડિસાઇડ કર્યું. પછી પાછું ક્યારેક પછી મારે બિકોઝ ઓફ ધ ફેક્ટ કે એવરીવન વિલ સ્ટાર્ટ રેકગ્નાઇઝિંગ મી, અને પછી બધું આ બધું થાય, એટલે પછી દેન આફ્ટર અગેન ગેટ બેક ટુ ટ્રાવેલિંગ બાય કાર. તો આવી બધી વસ્તુ હોય નાની મોટી, જે રેપિટેશન ઇઝ સમથિંગ દેટ કાઇન્ડ ઓફ વિચ આઈ ઓલ્સો ફીલ સમટાઇમ્સ ઇઝ ઇમ્પોર્ટન્ટ, કારણ કે થોડી વસ્તુ રિપીટ કરીને અંદર ઉતરે. તો આઈ થિંક આઈ હેવ ટુ લર્ન ધેટ એઝ વેલ. સો યા. તે કઈ ગુજરાતી ફિલ્મો જોઈ છે? મેં આખી નથી જોઈ, પણ માય મોમ ઇઝ અ બિગ ફેન. તો 2 યાર ને ચલમન જીતવા જઈએ ને બધી આ બધી ફિલ્મો મમ્મી જોતા કરે. આઈ હેવ સીન bits and pieces of this. I think Kutch Express will be the first complete Gujarati film that I'll be watching. આ જો આ ફિલ્મમાં બધા તારા વડીલ છે, બધા મોટા છે તારા કરતા ઓબ્વિયસલી, પણ જો એ લોકોને ઓફકોર્સ દે હેવ મોર એક્સપિરિયન્સ વડેવર, પણ તને શું લાગે છે કે એ લોકોને કઈ એક વસ્તુ એવી છે જે ખબર હોવી જોઈએ? ખબર હોવી જોઈએ. એમને બધું ખબર છે. That's the point, because they're ના, પણ experienced. તમારી જનરેશનને બહુ બધું Yes, નવું આવડે like, છે. no, એ જ કહું કે જે નવું આવડે છે, અમારામાં એટલી વસ્તુઓ છે કે આજે આપણે કહીએ ને, એક
ગ્રાસ્પિંગ અને એક અડેપ્ટેબિલિટી જે હોય ને કે આજે નવું કંઈક આવ્યું છે સીધું આમ એક સેકન્ડમાં એક એન્થુસિયાઝમ બહુ વધારે છે. એકચ્યુઅલી છે ને અમારા જનરેશનથી એકચ્યુઅલી કંઈ શીખવા જેવું નથી. આઈ બી ઓનેસ્ટ વિથ યુ. ઇટ્સ મોર અબાઉટ વી નીડ ટુ લર્ન ફ્રોમ ધી That, એલ્ડર્સ. of course. કારણ કે આજે આઈ કેમ વિથ સો મેની પ્રી નોશન્સ and all of them broke every single day after I've done the film. And I have learned something from Darsheel and his friend on set. So once કેવલ આવેલો ને તારો ફ્રેન્ડ, you know, દર્શીલનો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ સેટ પર આવેલો ને ત્યારે એ લોકો બે વાતા કરતા હતા ને વાતમાં મને ખબર પડી કે કેવલના કંઈ 5 ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે. સો આઈ સેડ વેઇટ વાય ડુ હેવ 5 અકાઉન્ટ્સ? પછી એને ગણાવ્યા, અરે ભાઈ, વન ઇઝ ફોર શિટ પોસ્ટિંગ, પછી વન ઇઝ જસ્ટ બિટવીન મી એન્ડ માય ગર્લફ્રેન્ડ, and third is for friends, right? And fourth is public, like I can have just, and fifth is just people I love to follow. And I'm like, what? I didn't realize હું તો that. સાંભળીને થાકી એ ગઈ. જ કહું છું, આ સાંભળીને તમને એ જ કહું છું, બહુ પોઈન્ટલેસ વસ્તુઓ છે. સો આઈ ટેલ યુ ટાઈમ છે ને frankly I'll tell you something, because તમે જોશો જેટલા પણથી જેના પણથી શીખવાનું હોય યંગરથી, એ લોકોએ એમનો સૌથી વધારે ટાઈમ એલ્ડર્સ સાથે સ્પેન્ડ કર્યો છે. કારણ કે me being on set, like I said, I was with when I was not shooting, I was with Dharam sir. અમારી નોન સ્ટોપ ક્રિએટિવ આઈડિયાઝની બારામાં કંઈક રાઇટિંગ. એક વસ્તુ છે ને મારે ખરેખર કેવી છે, સોરી ટુ ઇન્ટરપ્ટ, દર્શીલ વિશે, કે હી ઇઝ ગોઈંગ ટુ બી અ વેરી ગુડ ડિરેક્ટર. લખી રાખો મારી વાત. He said it first. Wow. But નહીં actually કારણ કે કામ દેના આપણે કરી, actor yes, હે. yes. કેમ કે આ લોકો- એની સાથે જ્યારે અમે લોકો અમે બંને જ્યારે ડિસ્કસ કરીએ, વાતો કરીએ, ત્યારે મને પણ સામેથી ખબર પડી, અચ્છા, હી હેઝ બહુ સખત નોલેજ છે એને, અને એનું ડિરેક્શન તરફ મેં એને કીધું પણ છે, મેં કીધું કે તું ડિરેક્ટર બનવાનો છે, જોજે. નહીં એટલે આવું હતું. તો ફ્રેન્કલી તમારો ક્વેશ્ચન જેમ હતો કે એમને જાણવી જોઈએ, સ્કેરીલી ઇગોઇસ્ટિક ફ્રેન્કલી, કે આપણે એમ હોય કે ના તમને ખબર હોવી જોઈએ આ બધી વસ્તુઓ. પણ એવું કંઈ નથી. ફ્રેન્કલી નહીં, બીકોઝ આઈ ટેલ યુ કે એમને જે ખબર છે ને એમાંથી આપણને શું શીખવાનું છે, ઇઝ વોટ આઈ પર્સનલી ફીલ હેલ્પફુલ. અને જે ન ખબર હોવી જોઈએ, આઈ મીન ઇઝ દેટ કે ક્યારેક એવું લાગે કે અમારા જે પેરેન્ટ્સ હોય, જે પણ એલ્ડર્સ છે, એ લોકોને બહુ બધી વસ્તુ ખબર છે, લાઈક દે નો એવરીથિંગ ટુ મચ. અમારા જનરેશનમાં એક પાવર છે જ્યાં વી કેન બી સરફેસ, વી નો હાઉ ટુ નોટ ડૂબકી મારો ઇન્ટુ એવરીથિંગ. તો આઈ થિંક કદાચ એક ઇન્ફોર્મેશન યુ ઓલ કેન સ્પેર યોર સેલ્સ વિથ, વિચ આઈ ટેલ માય ફેમિલી ઓલ્સો, કે યુ ઓલ ડોન્ટ નીડ ટુ ડુ સો મચ, રિલેક્સ, વી નો. એટલે એમના એ પણ દેટ્સ કમિંગ ફ્રોમ અ લોટ ઓફ પ્રોટેક્ટિવનેસ એન્ડ લોટ ઓફ દેટ લવ. કારણ કે એ લોકોનો સેમ સેન્ટેન્સ એક આવે કે તું માँ બનેગા, તું બાપ બનેગા તો તેको पता चलेगा. So like ठीक है, I'm sorry, but I think there is something that you all can avoid in life. It's fine. I agree with you, because you know what I have seen, that people of maybe my generation who are parents, they want to be cool parents. So they want to know everything. It's okay. Fine. not want to also, they know. They know, but then they don't have to tell, ne? એ પણ એક બીજું છે, પણ It's પછી okay. અફેક્ટ Keep પણ it થઈ to જાય, yourself. એ લોકો અફેક્ટ પણ થઈ પણ જાય. એ કેરિંગ balance પણ હોય ને રાખવું કે પડે. Caring, that's what I said. It's coming from a lot of આપણા care. બચ્ચા ક્યાં કર It's રહા coming from a હે, lot of શું કરી રહ્યો છે, protectiveness. ક્યાં જાય છે, અને ક્યાં- મારો મા બાપને ખબર જ હોય છોકરું કેટલા અને હું તમને પાણીમાં છે. કહું ને, એમનું પ્લાનિંગ ત્યાં સુધી જતું હોય, આગળના 10, 20, 50, 30 વર્ષ સુધી તારા બધું હોય. બચ્ચાઓના નામ પણ ખબર બધું નક્કી કર્યા હશે planning. તારા અને મેં મા કીધું બાપાએ. આટલું કેમ વિચારવું આપણે? જસ્ટ રિલેક્સ, બી ઇન ધ મોમેન્ટ, આપણે એન્જોય કરીએ આગળ. લાઈક માય ડેડ સમટાઈમ્સ હેઝ એકચ્યુઅલી સેડ ધીસ કે દર્શીલ આજે તારી સાથે ટાઈમ મળે છે, ક્યારેક તને ટાઈમ ન મળે તો આપણે ટાઈમ સ્પેન્ડ કરીએ. કીધું ડેડ યુ મેડ ઓર વોટ? આપણે હું આટલું ટ્રાવેલ કરવાનું છું, વીલ ટ્રાવેલ ટુગેધર, વીલ હેવ ફન. સો આઈ થિંક દેટ ધીઝ આર સમ થિંગ્સ દેટ આઈ ફીલ. દર્શિલ તોફાની છે કે ડાયો? એ મારે એને પૂછવું હતું, પણ હવે સૌથી હું ડાયો. તમને પૂછું છું. જો એને તો ડાયો કીધું, તમે લોકો શું કહો છો? છે, નટખટ છે બ્રો, That's cute, but एक्चुअली, शरारती है, और वो शरारत हमको पता है, हम लोग जो करते थे ना I think one of the most charming things about Darsheel for me is his curiosity. He's very curious, and I find very in young people curiosity big missing, because they have access to a lot of information and that gives this misplaced sense of like awareness. But Darsheel is quite balanced and grounded on that front. He really puts on પણ his. એ પેનિક બહુ થઈ જાય છે જલ્દી દરેક તમે સિચ્યુએશન. બધા એને માથે દર વખતે એને કેવું પડે કે ભાઈ તું આટલું પેનિક ન થા. એ ખાલી આ ફિલ્મ માટે હતું ઓનેસ્ટલી, કારણ કે આઈ વોઝ લાઈક આઈ સેડ, ઇટ You વોઝ were doing it. I was slightly yeah. conscious, but thanks to Viraf sir, especially Dharam sir as well in the Vanity Man, Mansi ma'am and Parthiv sir,
કારણ કે આ લોકો મને બહુ શાંતિથી ઓનેસ્ટલી કારણ કે It sounds so wrong. એ ચાલ ઊંધા છતાં વિચાર તો પહેલા જ આવે છે આ લોકોને પણ ઇન ધ વેનિટી આઈ મેન્ટ ટુ સે કે વી શેર્ડ સો મેની મીલ્સ ટુગેધર This is a family film. that's the problem અને પછી એટલે યસ નો આઈ મેન્ટ ઇટ ઇન અ વેરી Of course. You don't know to clarify. They are bullying you. Relax. નહીં તમને ખબર નથી આના પછી આ કેટલું આનો લેઓવર ઇફેક્ટ કેટલો લાંબો ચાલશે તમને નથી ખબર મને ક્યાં phone સુધી ચાલશે કરજે. કારણ કે એક વર્ડ મેં મિસપ્રોનાઉન્સ કર્યો હતો લોકા અને મારું નામ લોકા પડી ગયું ઓય હતું લોકા વિડા ઓકે વાહ. આજો લોકા વિડા અને પછી કંઈક તો હું કંઈ પીળો વીડો કંઈ બોલ્યો તો મને પીળો પીળો બોલાવા લાગ્યા હતા આઈ ડોન્ટ નો વોટ્સ ધ પ્રોબ્લેમ હવે before I asked Dharam to sing, અરે બાપરે કેટલાક ગુજરાતી શબ્દો લિસન હું તમને કેટલાક ગુજરાતી શબ્દો કહું છું તમને એનો અર્થ ખબર છે કે નહીં આમાં બઝર જોશે પણ સાંભેલું Like I've heard of it. સાંભળેલું નહીં સાંભળેલું Sambelu. it's a vessel હા હું નહીં કહું. બેસિકલી હા, પેલું સાંભેલું જે સાંભેલું. મોટો દસ્તો હોય ને દસ્તો. જેનાથી મરચા ખાંડે ભટુરિયું ઘેટાનું બચ્ચું ભટુરિયું મવેશી जो हाँकता है ना controls the animals શેપર્ડ kind of અસાંગળો I have resigned from this round. અપભ્રંશ છે સાચો શબ્દ જ અસાંગળો અસાંગળું એટલે આંગળો ને અસાંગળો ઇઝ ધ સેમ થિંગ યા तो યા हाँ बोलते हैं ना वो लोग ऐसे। પ્રોનાઉન્સિએશન અપભ્રંશ હાલો गाँव में બકાલું હિલા में બકા. સાંભળ્યું છે બકાલું પ્લીઝ કે લાસ્ટ વર્ડ ઠાગા ઠૈયા ધાગા થઈ ગયા બહુ થઈ ગયા બ્રો ઠાગા ઠૈયા એટલે અરે વોટ ઇઝ ઠાગા તમને થઈ કામ સોંપ્યું હોય કોઈ અને પછી હા થાય છે કરું છું કાલે કરીશ પરમ દિવસે કરીશ ઠાગા ઠૈયા કરું છું ટાઈમ પાસ કરવો બેસિકલી યા ઓકે ચલો બિફોર આઈ લેટ યુ ઓલ ગો ગાવું તો પડશે હે કાનુડા તોરી ગોવાલ હે કાનુડા તોરી ગોવાલ હે જી મોરલીએ લાલ ચાણી રે કાનુડા આ અત્યારના મારા મગજમાં હતું એટલે હું બાકી So yes, they are done with each other and we are done with this interview. Thank you you. very much. બહુ Thank you મજા so આવી. much. Thank you. Thanks a lot. Thank you so much.